હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું મગની દાળમાંથી એક નવી જ જાતનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો જે તમે આનાથી પહેલાં કદાચ જ ક્યારેક બનાવીને ખાધો હશે. પ્રોટીન, વિટામિન, ફાઇબર અને આયર્નથી ભરપૂર આ નાસ્તો ફક્ત 2 જ ચમચી તેલમાં બની જાય છે. શાકભાજીથી ભરપૂર આ નાસ્તો છે, તો જો બાળકો દાળ કે શાક ના ખાતા હોય તો તમે ચોક્કસથી આ નાસ્તો બનાવીને એમને ખવડાવી શકો છો. કેચઅપ અને ગ્રીન ચટણી સાથે તો આ નાસ્તો ખૂબ જ વધારે ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 1 કપ એટલે કે ગ્રામમાં 150 ગ્રામ જેટલી કાચી મગની દાળ લઈને 2-3 વખત ધોઈને સાફ પાણીથી 4 થી 5 કલાક પહેલાં પલાળી દીધી હતી. હવે એનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે અને પાણી નિતારીને આપણે એક મોટા મિક્સર જારમાં એને લઈ લઈશું. જો થોડું ઘણું પાણી રહી જાય તો પણ વાંધો નથી, કારણ કે પીસતી વખતે એમ પણ આપણે એમાં પાણી એડ કરીશું. તો સ્વાદ મુજબ એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈએ. હવે એમાં આપણે 15 થી 16 નાની સાઇઝની લસણની કળી, 2 નંગ તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારીને એડ કરીશું. 1/4 કપ પાણી એડ કરીને એકદમ સ્મૂધ આપણે એને પીસી લેવાનું છે. તો પીસાઈ ગયા પછી બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એની અંદર આપણે ઘણા બધા શાકભાજી એડ કરવાના છે, જેમાં અહીંયા મેં 3 ટેબલસ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. સાથે જ મેં અડધોથી પોણો કપ જેટલી ઝીણી સમારેલી પાલકની ભાજી એડ કરી છે. ગ્રામમાં 60 ગ્રામ જેટલી પાલકની ભાજી લઈને એને ધોઈને ઝીણી સમારીને ઉમેરી છે. એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું આપણે કેપ્સિકમ એડ કરીશું. સાથે જ એક મીડિયમ સાઇઝનું મેં ગાજર લઈને એને પણ બારીક ચોપ કરી લીધું છે ચોપરમાં, અને અડધો કપ જેટલું લાંબુ અને પતલું કાપેલું કોબીસ ઉમેર્યું છે. તો બધા જ વેજીસ બરાબર ધોઈને જ ઉમેરવાના છે. 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અડધો કપ જેટલી અહીંયા હું બારીક કાપેલી મેથીની ભાજી પણ એડ કરું છું. પાલક અને મેથી બેમાંથી કોઈ પણ એક ભાજી એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો, કોઈ પણ એક સ્કીપ પણ કરી શકાય છે. તો આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. ઘણા બધા વેજીસ આપણે એમાં એડ કર્યા છે, તો એકદમ હેલ્ધી આ નાસ્તો બનવાનો છે. તો મિક્સ કરતી વખતે જો તમને વધારે સૂકું લાગતું હોય તો થોડું પાણી પણ તમે એડ કરી શકો છો. તો જેમાં મેં મગની દાળ પીસી હતી એમાં જ અડધો કપ પાણી એડ કરીને એ પાણી જ મેં બાઉલમાં એડ કરી દીધું છે. ખીરુની જે કન્સિસ્ટન્સી છે એ થોડી ગાઢી જ રાખવાની છે, એકદમ રની કન્સિસ્ટન્સી નથી રાખવાની. તો મીઠું આમાં પીસતી વખતે મેં એડ કર્યું હતું, તેમ છતાં મને થોડું મીઠું ઓછું લાગ્યું તો બીજું મેં એડ કર્યું છે. હવે જે રેગ્યુલર બ્લુ કલરનું ઈનોનું પેકેટ આવે છે એ આખું એક પેકેટ આપણે એમાં એડ કરી દઈશું. જો તમારી પાસે ઈનો ના હોય તો તમે આમાં 2 થી 3 ચપટી બેકિંગ સોડા પણ એડ કરી શકો છો. 1 ટેબલસ્પૂન આપણે ઈનોની ઉપર લીંબુનો રસ ઉમેરીએ, જેથી ઈનો આપણો સરસ એક્ટિવેટ થઈ જાય. તો બધું જ આપણે ફરીથી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું નાસ્તા માટેનું એકદમ હેલ્ધી બેટર બનીને તૈયાર છે. હવે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 1 ચમચી જેટલું આપણે તેલ સ્પ્રેડ કરી લઈએ. હવે આપણે જે બેટર બનાવ્યું હતું એ આપણે 3 થી 4 લેડલ જેટલું આમાં એડ કરવાનું છે અને સરસ એને ફેલાવી લઈએ. બસ અહીંયા મેં અડધા ભાગનું જ બેટર એડ કર્યું છે, અડધાનું આપણે બીજો નાસ્તો બનાવવામાં યુઝ કરીશું. એકદમ ચપટું નથી કરવાનું, થોડું જાડું જ સાઇઝનું રાખીશું. અને હવે ઢાંકીને ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો ઉપરની સાઈડ જે છે થોડી ડ્રાય થઈ ગઈ છે. તો હવે એને આપણે બીજી બાજુ ફેરવવાનું છે. તો ડાયરેક્ટ જો એને ફેરવશું તો એ ઘણો હેવી છે એટલે તૂટી પણ જશે. તો આપણે આ રીતે એક પ્લેટમાં એને પહેલાં કાઢી લઈએ. તો પેનને આપણે ફરીથી ગેસ ઉપર મૂકી દઈશું અને એમાં આપણે 1 ચમચી જેટલું તેલ ફરીથી સ્પ્રેડ કરી લઈએ, જેથી નાસ્તો આપણો જે બીજી સાઈડથી શેકવાનો છે બળી ના જાય. તો હવે આ નાસ્તાને બીજી બાજુ ફેરવવા માટે આપણે એક બીજી પ્લેટ એના ઉપર મૂકીશું આ રીતે, અને બંને પ્લેટને આ રીતે આપણે ઊંધી કરી લઈશું અને જે પહેલાંની પ્લેટ છે એને આપણે હટાવી લઈએ. તો તમે જોઈ શકો છો એક સાઈડથી આપણો નાસ્તો કેટલો સરસ શેકાઈ ગયો છે. તો હવે એને પ્લેટમાં એડ કરીને પેનમાં એડ કરીને ઢાંકીને ધીમા તાપે ફરીથી 3-4 મિનિટ આપણે કૂક કરીશું. 3 થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને હવે ચમચાની મદદથી જ આપણે એને ફેરવી લઈશું, કારણ કે બંને સાઈડથી શેકાઈ ગયો છે. તો આપણે બીવાની જરૂર નથી, બિલકુલ પણ એ તૂટી નહીં જાય. તો હવે ખુલ્લો રાખીને જ 2 મિનિટ એને આપણે કૂક થવા દઈશું. 2 મિનિટ થાય એટલે આપણે એને ફરીથી એકવાર ફેરવી લઈએ. હવે એની ઉપર આપણે થોડું ચીઝ છીણી લઈશું. ચીઝ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમે ચાહો તો આ સ્ટેજ ઉપર જ નાસ્તાને સર્વ કરી શકો છો, પણ ચીઝ બાળકોનું ફેવરેટ હોય છે અને ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે. તો અહીંયા થોડું ચીઝ પણ મેં એડ કરી દીધું છે.
હવે થોડું આપણે ગાર્નિશિંગ માટે એના ઉપર લાલ મરચાં, જે મારી પાસે ફ્રીજમાં લીલા મરચાં પડ્યા હતા એની સાથે જ 2 મરચાં લાલ કલરના થઈ ગયા હતા, તો એને મેં અહીંયા ગાર્નિશિંગ માટે યુઝ કર્યું છે. તમે વધારે તીખું ના ખાતા હોય તો ખાતી વખતે એને કાઢી નાખવા. થોડા લીલા ધાણા એડ કરીને ઢાંકીને ચીઝ ઓગળે ત્યાં સુધી 1 મિનિટ એને આપણે થવા દઈએ. 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો ચીઝ પણ સરસ ઓગળી ગયું છે. તો હવે આ નાસ્તાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બન્યો છે. તો હવે આને આપણે પિઝા કટરની મદદથી કટ કરી લઈશું. જે રીતે આપણે પિઝા કટ કરીએ છીએ એ જ રીતે મેં અહીંયા 8 ભાગમાં એને કટ કરી લીધો છે. જોવામાં જેટલો સુંદર છે એટલો જ ખાવામાં પણ ટેસ્ટી છે અને ફક્ત 2 ચમચી તેલમાં આપણે બનાવ્યો છે. તો જો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. તો નાસ્તો આપણો પાછળથી પણ બિલકુલ બળ્યો નથી, એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી બન્યો છે.